રોજિંદી થતી ક્રિયાઓ માટે સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય. રોજિંદી આજની ક્રિયા દર્શાવવી હોય, હમણાંની ક્રિયા દર્શાવવી હોય તો ત્યારે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરી શકીએ. હવે એના અલગ અલગ રૂપો છે. સાદા વર્તમાન કાળમાં હેવેસ ના આવશે, રોજિંદી ક્રિયા ના આવશે, પ્લસ તમે અહીંયા ડુ અને ડઝ ના જોશો. એમાં રહીને આપણે એક પછી એક લઈએ. હેવેસ ના સાદા વર્તમાન કાળના રૂપ, હવે હેવ અને હેઝ બે વપરાય સાદા વર્તમાન કાળ. હેવ નો યુઝ ક્યાં કરવો અને હેઝ નો યુઝ ક્યાં કરવો એ આપણે જોઈએ. જો અહીંયા કીધું છે પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે પહેલા પુરુષમાં કોનો સમાવેશ થાય, બીજા પુરુષમાં કોનો સમાવેશ થાય અને ત્રીજા પુરુષમાં કોનો સમાવેશ થાય. જો પહેલો પુરુષ હોય, એકવચન હોય તો એમાં આવશે આઈ અને બહુવચન હોય તો વી. એવી રીતે બીજા પુરુષમાં એકવચન હોય તો યુ, બહુવચન હોય તો પણ યુ. ત્રીજા પુરુષમાં એકવચનમાં હી, સી, ઈટ ત્રણેયનો સમાવેશ થશે અને બહુવચનમાં ફક્ત ધે. હવે આપણને એ ખબર પડી કે એકવચનમાં કોણ આવે અને બહુવચનમાં કોણ આવે. હવે હેવ ક્યાં વપરાય ને હેઝ ક્યાં વપરાય એ જોઈએ. જો એકવચન હોય, પહેલો પુરુષ હોય તો આઈ સાથે શું આવશે, હેવ. જો એકવચન હોય, બીજો પુરુષ હોય તો યુ સાથે શું આવે, હેવ. અને એકવચન હોય અને ત્રીજો પુરુષ જે બધા કે અલગ જ છે એમાં હી, સી, ઈ ત્રણેય આવશે પણ એની સાથે શું આપણે વાપરી શકીશું, હેઝ, જ્યાં આપણે હેવ નો ઉપયોગ કરી શકીએ નહીં. બાકી બહુવચન છે એટલે પછી એક પ્રથમ પુરુષ, બીજો પુરુષ અથવા ત્રીજો પુરુષ કોઈ પણ હોય પણ ત્યાં આપણે હેઝ નહીં, ફરજિયાત હેવ નો ઉપયોગ કરવાનો. અલગ ક્યાં પડ્યું, તો કે ત્રીજો પુરુષ અને એમાં એકવચન એક જ અલગ છે કે ત્યાં આપણે ફરજિયાત હેઝ નો ઉપયોગ કરવાનો. આ હતા આપણા હેવ અને હેઝ ના રૂપ. હેવ ક્યાં મૂકવું ને હેઝ ક્યાં મૂકવું એ જ આપણે જોયું. હવે જે જોવાની છે આપણે જે ખાલી જગ્યા સોલ્વ કરીએ એના માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે રોજિંદી ક્રિયા આજની ક્રિયા દર્શાવવા ઈટ, ઈટ તમને એક એક્ઝામ્પલ તરીકે આપેલ છે, બધામાં ઈટ ના હોય એમાં ગમે તે ક્રિયાપદ આવે પણ અહીંયા આપણે ઈટ નું જોવાનું છે કે ઈટ ના સાદા વર્તમાન કાળના રૂપો. અહીંયા પછી કોઈ પણ ક્રિયાપદ હોય તમે ઈટ વાળું એક શીખી જાઓ એટલે તમને ગમે તે ક્રિયાપદ હોય એનું સાદા વર્તમાન કાળનું રૂપ આવડે. જોઈએ એમાં આર અને એચ છે, આમાં ક્યાં એક અલગ પડતું હતું, તો કે ત્રીજા પુરુષ એકવચનમાં. તો આમાં એ જ યાદ રાખવાનું, અલગ ક્યાં પડશે, તો કે ત્રીજો પુરુષ એકવચન. બાકી બધું છે જે બહુવચનના રૂપ છે, પ્રથમ અને બીજા પુરુષનું એકવચનનું રૂપ છે, એ પાંચેય વસ્તુ કેવી રહેશે સે. જોઈએ આપણે એમાં એકનું એક્ઝામ્પલ. પ્રથમ પુરુષ આઈ એની સાથે ઈટ એટલે કે મૂળ રૂપ જે ઈટ છે એનું ઈટ, ઈટમાં કાંઈ ફેરફાર કરવાનો નહીં. ક્યારે, તો કે આઈ હોય તો. તો આઈ નું બહુવચન છે વી, તો વી સાથે આપણે ઈટ જ મૂકવાનું, મીન્સ કે મૂળ રૂપ જ મૂકવાનું, એમાં પણ ઈટમાં કાંઈ ફેરફાર કરવાનો નહીં. હવે બીજો પુરુષ જોઈએ, બીજો પુરુષ હોય એકવચન હોય તો એમાં યુ નો સમાવેશ થાય, તો યુ સાથે પણ શું આવશે, ઈટ, મીન્સ કે એમાં પણ આવશે મૂળ રૂપ, કાંઈ એમાં કઈ પ્રત્યય કે કાંઈ ફેરફાર કરવાનો નહીં. બહુવચનમાં યુ આવશે તો યુની સાથે ઈટ, મીન્સ કે એમાં કાંઈ પ્રત્યય લાગશે અને કાંઈ ફેરફાર થશે નહીં. ફેરફાર થાય છે એક જ જગ્યાએ, ત્રીજો પુરુષ અને એકવચન, એમાં આવશે હી, સી, ઈટ ત્રણ. હી છે એ આપણે પુરુષ માટે વાપરીએ, સી છે એ સ્ત્રી માટે વાપરીએ અને ઈટ છે એ પદાર્થ, વસ્તુ, પ્રાણી, પક્ષી એના માટે વાપરીએ. તો એની સાથે શું આવે છે, ઈટ્સ. ઈટ મીન્સ કે પાછળ આ એસ પ્રત્યય છે એ લાગ્યો છે. હવે પ્રત્યય તો ઘણીવાર એસ આઈ લાગશે, ઘણીવાર આઈ એસ લાગશે, ઘણીવાર ખાલી એસ લાગે, અલગ અલગ ઘણા પ્રત્યય લાગશે. તો ક્યાં કયો પ્રત્યય લગાડવાનો એ નિયમ આપણે પછી જોશું, પણ યાદ શું રાખવાનું, તો કે ત્રીજો પુરુષ એટલે કે હી, સી, ઈટ હોય તો જ તમારે ક્રિયાપદમાં ફેરફાર કરવાનો. બાકી પ્રથમ પુરુષ, બીજો પુરુષ એકવચન હોય તો ભલે, બહુવચન હોય તો પણ ભલે, એમાં આપણે ક્રિયાપદમાં કાંઈ ફેરફાર કરવાનો ન હોય. ક્યારે, સાદો વર્તમાન કાળ આપણે સોલ્વ કરતા હોય ત્યારે. પછી શું કીધું આમાં, ઉપરોક્ત કોષ્ટક પરથી જાણ્યું કે ત્રીજા પુરુષ એકવચન હી, સી, ઈટ માં જ, જ શબ્દ ભાર્મિકો છે માં જ, ક્રિયાપદને એસ લાગે છે. એસ પ્રત્યે ક્યારે લાગ્યો, તો આખ્યાકાર કોષ્ટક ઉપરથી જોયું કે ફક્ત તમને ત્રીજા પુરુષના એકવચનના રૂપમાં જ એસ પ્રત્યે લાગે જોવા મળે
છે એટલે હેવેસના રૂપ જોયા એમાં પણ અલગ ક્યાં હતું નિષેધમાં પછી ઇટ ક્રિયાપદ તરીકે જે આપણે એક્ઝામ્પલ જોયા એમાંય અલગ ક્યાં હતું નિષેધ બાકી જે આઈ વી યુ ધે એ બધું કેવું રહેશે સેમ તો હવે જે રોજિંદી ક્રિયાપદના જે આપણે ઇટના પ્રત્યે જોયા એના નિયમ જોઈએ ક્યાં એસ પ્રત્યે લાગે છે ક્યાં ઈએસ પ્રત્યે લાગે છે અથવા તો ક્યાં આઈએસ પ્રત્યે લાગે છે જોઈએ આપણે શું કીધું છે ત્રીજા પુરુષ એકવચનમાં ક્રિયાપદને અંતે એસ ડબલ એસ એસ એચ સી એચ એક્સ અને ઓ હોય જે આપણે બહુવચનના રૂપ જોયા હતા આગલા ધોરણમાં શીખી ગયા એ જ નિયમ કે જ્યારે ક્રિયાપદને અંતે ક્રિયાપદનો છેલ્લો અક્ષર એસ હોય ડબલ એસ એસ એચ સી એચ એક્સ અથવા ઓ હોય ત્યારે આપણે ક્રિયાપદને અંતે ઈ એસ પ્રત્યય લગાડવો પડે જો એકામ મને પૂછે ગો ગો માં છેલ્લો અક્ષર કયો છે ઓ જો ક્રિયાપદનો છેલ્લો અક્ષર ઓ હોય તો એની પાછળ આપણે કયો પ્રત્યય લગાડવાનો ઈ એસ ગો ક્યારે સાદો વર્તમાનકાળ હોય તો જ એનો બીજો ત્રીજા પુરુષ એકવચનમાં એટલે કે હિસી ઈટા જોવું જોઈએ એમાં ક્રિયાપદને અંતે વ્યંજન પ્લસ વાય ખાસ યાદ રાખજો વ્યંજન પ્લસ વાય કીધું છે એટલે છેલ્લે શું આવવું જોઈએ વાય અને વાય ની પહેલા શું આવવું જોઈએ વ્યંજન એટલે કે એ ઈ આઈ ઓ યુ એ પાંચ અક્ષર હોવા જોઈએ નહીં ત્યારે વાય ની જગ્યાએ મીન્સ કે વાય ને કાઢીને આઈ એસ પ્રત્યય લાગે છે જે આપણે આગળ ધોરણમાં બહુવચનના નિયમમાં શીખી ગયા જો એક્ઝામ્પલ ફ્લાય લખ્યું છે ફ્લાય માં છેલ્લો અક્ષર છે વાય વાય ની આગળ આપેલ છે એલ તો વાય ની જગ્યાએ વાય ને કાઢીને એની જગ્યાએ આપણે શું પ્રત્યય લગાડેલો આઈ ઈ એસ એટલે આ બીજો રૂલ્સ છે પ્રત્યય લગાડવું ક્યાં તો કે જો એસ ડબલ એસ એસ એચ સી એચ એક્સ ઓ હોય તો આપણે ઈ એસ મૂકશું વ્યંજન પ્લસ વાય છેલ્લો અક્ષર વાય એની પહેલા વ્યંજન તો આપણે વાય કાઢીને આઈ ઈ એસ મૂકીશું ત્રીજો રૂલ્સ છે કે પ્રત્યયમાં એસ લગાડવા માટેનો ત્રીજા પુરુષ એકવચનમાં નિષી ઈટમાં ક્રિયાપદને અંતે સ્વર પ્લસ વાય છેલ્લો અક્ષર વાય હોય અને વાય ની પહેલા સ્વર જો સ્વર પહેલા આવ્યું છે વાય પછી આવ્યું છે સ્વર પ્લસ વાય હોય તો વાય ની સાથે આમાં વાય ને કાઢવાનો નહીં વાય ની સાથે એસ પ્રત્યય લાગે છે એક્ઝામ્પલ જો પ્લે પ્લે માં છેલ્લે આપેલ છે વાય વાય ની આગળ એ જે સ્વર કહેવાય છે તો વાય ની સાથે એસ મીન્સ કે વાય કાઢ્યો નથી વાય ને એમ નામ રાખવાનો અને એની પાછળ આપણે એસ પ્રત્યય મૂકવાનો છે આ ત્રણ રૂલ્સ છે જો અહીંયા હિસી ઈટમાં પ્રત્યય લાગશે ક્યાં એસ લાગશે ક્યાં ઈએસ લાગશે અને ક્યાં આઈઈએસ લાગશે તો આપણે પહેલા જોવાનું કે ક્યાં કયો પ્રત્યય લાગે છે આ ત્રણ નિયમને આધારે આપણને ખબર પડશે હવે આગળ જોઈએ સાદા વર્તમાનકાળમાં બીજો શું આપણે ડિફરન્સ આવે છે તો કે ડુ ડઝ ના સાદા વર્તમાનકાળના તો ડુ અને ડઝ હેવેસ જોયું રોજિંદી ક્રિયા જોયું અને ત્રીજું આવ્યું હવે ડુ ડઝ તો ડુ ડઝ નો ઉપયોગ ક્યારે થાય ખાસ યાદ રાખજો ડુ અને ડઝ નો ઉપયોગ આપણે કાં તો નકાર વાક્ય નેગેટિવ વાક્યમાં કરી શકીએ અથવા તો પ્રશ્નાર્થ વાક્ય કાંઈ પ્રશ્ન પૂછવો હોય સાદા વર્તમાનકાળનો તો આપણે ડુ અથવા ડઝ નો ઉપયોગ કરી શકીએ એટલે નેગેટિવ નકાર વાક્ય અને ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ વાક્યમાં જ ફક્ત ડુ ડઝ નો ઉપયોગ થશે બાકી વિધાન વાક્ય છે તો એમાં હેવેસ અને બાકી જે આ ક્રિયાપદ જોયા એનો જ ઉપયોગ થાય છે એમાં ડુ ડઝ નો ઉપયોગ થતો નથી તો ડુ ડઝ છે તો ડુ ક્યાં મૂકવું ડઝ ક્યાં મૂકવું જોઈએ આપણે એમાં સેમ જ આવશે પ્રથમ પુરુષ બીજો પુરુષ ત્રીજો પુરુષ હવે આપણને આ બે જોઈએ એના ઉપરથી ખ્યાલ આવી ગયો પ્રથમ પુરુષમાં કોણ આવશે એકવચન હોય તો આઈ આવે બહુવચન હોય તો બી બીજા પુરુષમાં એકવચન હોય તો યુ આવશે બહુવચન હોય તો યુ અને ત્રીજા પુરુષમાં એકવચન હશે તો ઈ સી ઈટ આવશે અને બહુવચન હશે તો દે હવે આ તો આપણે જાણી લીધું પણ હવે ડુ ક્યાં મૂકવું અને ડઝ ક્યાં મૂકવું એ જોઈએ આપણે જો એકવચનમાં આઈ સાથે ડુ યુ સાથે ડુ વી સાથે ડુ અને યુ સાથે ડુ મીન્સ કે પ્રથમ પુરુષ અને બીજો પુરુષ બેમાં આપણે પ્રશ્નસૂચક શબ્દ હોય અથવા તો નકાર વાક્ય હોય આપણે શું મૂકવાનું ડુ ફેરફાર ક્યાં થાય છે અહીંયા જોઈ લો ફેરફાર ફક્ત આપણે સીટમાં જ કરવા અહીંયા જ ત્રીજા પુરુષમાં મીન્સ કે હી સી ઈટમાં પ્રશ્નસૂચક શબ્દ અને નકાર વાક્ય બેમાં ડુ નહીં આવે
દસ પાછળ બહુવચન રહી જાય ધ્યેય આવે તો ત્યારે તો આપણે ડુજ મૂકવાની મીન્સ કે પાંચ વસ્તુ સેમ રહે આઈ વી યુ ધે એકવચન હોય તો ભલે બહુવચન હોય તો ભલે એમાં સેમ જ રહેશે ફેરફાર ફક્ત ક્યાં થાય છે ત્રીજા પુરુષ એકવચનમાં હી સી ઇટમાં આમાં ઈ સી ઇટ હોય તો યસ થઈ જતું આમાં ઈ સી ઇટ હોય તો પ્રશ્નાર્થ પ્રત્યયવાળું થઈ જતું આમાં ઈ સી ઇટ હોય તો દસ થઈ જાય છે ક્યાં ક્યુ વર્તમાનનું નહીં ત્રણેય વખત ઉપર રાખી પછી આપણે સાદો વર્તમાનકાળ સોલ્વ કરશું જો હવે એક્સરસાઇઝ આપી છે જે વેલને આધારે રોજિંદી ક્રિયાને આધારે અને ડુડર્સને આધારે એક્સરસાઇઝ છે એ આ બધુંય અને આ જે પ્રત્યયના નિયમ છે આ બધુંય આપણે જોયેલું હશે બધુંય શીખેલું હશે તો તમને એક્સરસાઇઝ સોલ્વ કરતા આવડશે પહેલી એક્સરસાઇઝ જોઈએ ही खाली जगह अत्यारे जवाब न जो खाली जगह आई छे टू स्कूल एवरी डे अब आया ही आई पूछे प्रथम पुरुष छे બીજો पुरुष छे કે ત્રીજો पुरुष आई हूं ही નો સમાવેશ લેવા સાતો તો ત્રીજા પુરુષમાં તો ત્રીજા પુરુષમાં કેવું રૂપ આવતું હતું પ્રત્યયવાળું એસ વાળું એસ ઈ એસ આઈ એસ ગમે ઈ જોવાનું શું આવે છે ચલો ઈ છે ત્રીજો પુરુષ છે ફાઇનલ પ્રત્યયમુક્ત જોવાનું ગો આઈ પૂછે જી ઓ क्यों प्रतिमुक्षु आपने एस मुक्षु ईएस मुक्षु क्या ही है એટલે જોવાનું ક્રિયાપદ નો છે લોકસર ઓ તો એમાં કયો પ્રતિમુક્તવાનો આપણે ઈએસ એટલે ગો નું શું થઈ જશે જી ઓ ઈએસ ગો એટલે એક આપણે હિસી નું એક્ઝામ્પલ જોયું એની એક એક્સરસાઇઝ જોઈ સોલ્વ કરી હવે આવી તો બીજી ઘણી એક્સરસાઇઝ છે પણ એ આપણે ગ્રામર ની સ્લાપો થી છે એમાં આપણે બીજા ટોપિક ની અંદર આપેલી છે એ બધાય સોલ્વ કરવાની બીજું એક્ઝામ્પલ જો આઈ ખાલી જગ્યાએ ખાલી જગ્યાએ કી છે તમારે આન્સર લખવાનો આઈ ખાલી જગ્યા ફૂટબોલ એવરી સન્ડે ક્રિયાપદ તરીકે આપેલ છે પ્લે હવે આઈ આઈ પૂછે જોઈ લેવાનું આઈ આઈ પૂછે તો તમારે પ્રત્યયવાળું રૂપ મૂકવાનું કે મૂળરૂપ મૂકવાનું તો આપણે બધાય શીખી ગયા કે આઈ વી યુ ધે હોય તો આપણે કાઈ પ્રત્યય લગાડવાનો નહીં કારણ શું કામ તો કે પ્રથમ પુરુષ છે એટલે તો આઈ પ્રથમ પુરુષ છે એટલે એમાં કાઈ પ્રત્યય નહીં લાગે જે ક્રિયાપદ આપ્યું છે એનું એજ પ્લે નું પ્લે એમાં કાઈ ફેરફાર કરવાનો નહીં હવે પ્રશ્નાર્થ વાક્ય જોઈએ આપણે જો આજે આપણે જોયું વિધાન વાક્ય સાદા વાક્ય હતા હવે સાદો વર્તમાન કાળ શીખીએ છીએ વિધાન વાક્ય તો આવડી ગયા પ્રશ્નાર્થ વાક્ય કરવા છે મીન્સ કે ડુ અને ડસ નો ઉપયોગ કરવો છે તો શું કરશું આપણે જોઈએ ક્યાં ડુ નો ઉપયોગ કરશું ક્યાં ડસ નો ઉપયોગ કરશું જો ત્રણ એક્ઝામ્પલ લખ્યા છે ત્રણેય પરથી આપણે શીખી જશું મિસ્ટર સામ ટીચિસ ઇંગ્લિશ વિધાન વાક્ય આપ્યું છે મિસ્ટર સામ ઇંગ્લિશ ભણાવે છે એવું આપણને વાક્ય આપ્યું છે એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય કરવાનું સેનાથી કરવાનું ચોખ્ખું કહી દીધું છે આપણને સેનાથી પ્રશ્નાર્થ વાક્ય કરશું વુ તો વુ છે એ નામ દર્શાવે એટલે જે આ વાક્ય આપ્યું છે એનું પ્રશ્ન વાક્ય કરશું એટલે એમાંથી નામ નીકળી જશે નામની જગ્યાએ આપણે પ્રશ્ન પૂછવો છે તો આમાં નામ હતું મિસ્ટર સા એને આપણે પ્રશ્ન સૂચક આપી દીધું એટલે શું થઈ ગયું હુ ટીચિસ ઇંગ્લિશ કે કોણ ઇંગ્લિશ ભણાવે છે પ્રશ્ન પૂછાઈ ગયો એટલે પાછળ આવી ગયું સીધું પ્રશ્નાર્થ છે સાદું જે આપણે ઈઝી વાક્ય હતું ને એને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવ્યું એનાથી થોડું આગળ લેવલ લઈએ જે બીજું આવ્યું છે મિસ્ટર જોશી ગોઝ ટુ ધ ઓફિસ વિધાન વાક્ય આપ્યું છે કે મિસ્ટર જોશી ઓફિસ જાય છે એનું પ્રશ્નાર્થ વાક્ય કરવું છે સેનાથી કરવાનું છે વેર થી તો એમાં શું કીધું છે વેર ડઝ મિસ્ટર જોશી ગો એવો જવાબ તો આવ્યો પણ કઈ રીતે આવ્યો શું એમાં ચેન્જીસ કર્યું ખાસ જોવાનું સેનાથી પ્રશ્ન બનાવવાનું તો વેર નું ગુજરાતી શું થાય ક્યાં તો સાદા વાક્યમાં આપણને ક્યાં એનો જવાબ શું મળતો હતો તો કે ઓફિસ ક્યાં જાય છે તો ઓફિસ એનો જવાબ મળતો જ્યારે એનો પ્રશ્ન વાક્ય બનાવશું એટલે ઓફિસ શબ્દ છે એ નીકળી જશે તો શું વાક્ય બનશે તો કે પહેલા આપણે પ્રશ્ન સૂચક શબ્દ લેશું એટલે કે વે હવે ખાસ જોજો જો પહેલું વાક્ય હતું ને એમાં ડસ નો ઉપયોગ નહોતો કર્યો આમાં આપણને એવું છે ડસ શું કામ ડસ આવ્યું ખાસ જોવાનું નામ શું આવ્યું હતું મિસ્ટર જોશી પેલો પુરુષ છે બીજો પુરુષ છે કે ત્રીજો પુરુષ છે ખબર છે મિસ્ટર જોશી પુરુષ છે એટલે સેમાં આવશે ત્રીજા પુરુષમાં શું લાગવું પડે હી તો હી સાથે આપણે શું મૂકવું પડે ડસ એટલે આપણે અહીંયા શું મૂકેલ છે ડસ તો પેલા વાક્યમાં નોધી આપણે એની જરૂર પડી બીજા વાક્યમાં ડુ ડસ ની જરૂર
પડી એટલે આપણે ડઝ નું આપ્યું છે જેના માં આપ્યું કે મિસ્ટર જોશી હવે પાછું તમારે વધારાનો એક યાદ રાખવાનું થયો કે જો અહીંયા તમને કોઝ આપ્યું શું કામ તો કે ડઝ નું કે લતો નહીં જ્યારે પ્રશ્ન પૂછો આપણે એને પ્રશ્નાર્થ વાક્ય માં ફેરવ્યું એટલે ડઝ નું કયું તો અહીંયા ગો થઈ ગયું મીન્સ કે ડઝ નું કયું એટલે ગો ના જે પ્રત્યય હતા એ નીકળી ગયા જે ગો ની પાછળ અહીંયા આપણે કેમ જોયું તું ઈએસ પ્રત્યય લાગે છે ઈએસ પ્રત્યય અહીંયા નીકળી ગયા એનું કારણ એક જ શું તો કે આપણે અહીંયા ડઝ નું કયું એટલે એટલે ખાસ મગજમાં યાદ રાખવાનું કે જો ડઝ નું હોય એટલે પ્રત્યય વાળું રૂપ આવે નહીં કેવું રૂપ આવે મૂળ રૂપ જેનું મૂળ રૂપ હોય ઈ જ આવે કઈ પ્રત્યય કઈ ગો હોય એસ ઈએસ કે આઈએસ તો એ પ્રત્યય આપણે કાઢી નાખવાનું ક્યારે ડઝ નું ગો ત્યારે ત્રીજો એક્ઝામ્પલ જો યાને કરતા થોડું અલગ આવશે શું છે એમાં યુ પ્લે ક્રિકેટ એટ 6 ઓક્લોક તમે 6 વાગે ક્રિકેટ રમો છો એવું સાદું વાક્ય આપ્યું છે પ્રશ્ન સૂચક શબ્દ આપી દીધો છે વેન ક્યારે હવે આપણે ક્યારે થી પ્રશ્ન પૂછવાનો તો આજે સાદું વાક્ય છે ને પ્રશ્ન પૂછો ક્યારે તો શું જવાબ મળશે તમને 6 ઓક્લોક કે 6 વાગે 6 વાગે એનો જવાબ મળ્યો એટલે આપણે પ્રશ્ન પૂછતી વખતે 6 વાગ્યાનો ઉલ્લેખ કરશું નહીં પ્રશ્ન પૂછીએ છીએ વેન આપણને કયા કીધું છે વેન થી પૂછવાનું એટલે પૂછ્યું વેન હવે જો અહીંયા પાછું ડુ મૂક્યું શું કામ ડુ મૂક્યું જોવાનું યુ સાથે શું આવતું હતું ડુ એટલે અહીંયા પ્રશ્ન સૂચક શબ્દમાં આપણને યુ આપે છે તો આપણે અહીંયા શું મૂકવું પડશે ડુ યુ નો યુ પ્લે નો પ્લે અહીંયા તો કઈ પ્રત્યય કાઢવાનો સવાલ આવતો નથી શું કામ તો અહીંયા કઈ પ્રત્યય લાગે છે નહીં અહીંયા તો પ્રત્યય હતો ગોલ એટલે આપણે અહીંયા એને દૂર કરવો પડ્યો પણ યુ વાળા વાક્યમાં તો પ્રત્યય ન હોય છે આપણે અહીંયા જોઈ યુ વાળા વાક્યમાં આવતો તો પ્રત્યય ન હતો એટલે અહીંયા પ્રત્યય નથી તો આપણે પ્રત્યય કાઢવાનો કઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી એટલે પ્લે નો પ્લે અને ક્રિકેટ પછી જે આગળનો સેન્ટેન્સ હતો એટ 3 ઓ એટ 6 ઓક્લોક જે આપણે આમાં લખી શકીએ નહીં એના આધારે તો આપણે વેન નો પ્રશ્ન બનાવેલ છે હવે આપણો પ્રશ્ન એવો થઈ ગયો વેન ડુ યુ પ્લે ક્રિકેટ તમે ક્રિકેટ ક્યારે રમો છો પછી આપણે એનો જવાબ જોઈએ તો 6 ઓક્લોક જવાબ આવે પણ પ્રશ્ન પૂછ્યો છે ત્યારે 6 ઓક્લોક નો ઉલ્લેખ કરી શકીએ નહીં એટલે આ બાજુ જે આપણે જોયું તું વિધાન વાક્ય માટે ઇમ્પોર્ટન્ટ હતું અહીંયા સુધીનું અને આટલું જે જોયું એ આપણે પ્રશ્નાર્થ વાક્ય માટે ઇમ્પોર્ટન્ટ છે જે આ બધું ફરજિયાત યાદ રાખવું જરૂરી આ બે વસ્તુ તમે શીખશો તો તમે સાદો વર્તમાન કાળ છે એની ખાલી જગ્યા જે આપણે અહીંયા બે જોઈ હતી એ સોલ્વ કરી શકશો ઉપરાંત એના પ્રશ્નાર્થ વાક્ય છે એ સોલ્વ કરી શકશો તો આ બંનેના આધારે જે આપણે ગ્રામરનો બીજો ટોપિક છે ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આપણી ગ્રામરની બુકમાં આપેલો છે એની ખાલી જગ્યા અને એના પ્રશ્નાર્થ વાક્ય છે એ સોલ્વ કરશું અને એના પછીનો ટેન્સ જે આપણે સાદો વર્તમાન કાળ જોયો અને સાદો ભૂતકાળ શીખો છે